वालेकुम। लास्ट लेक्चर में આપણે બોહરની પાંચમી અભિધારા અને તેને રિલેટેડ જેટલી પણ કેલ્ક્યુલેશન હતી એ બધી પૂરી કરી હતી। ઇલેક્ટ્રોન અને કેન્દ્ર વચ્ચેની ત્રિજ્યા છે, ઇલેક્ટ્રોનનો વેગ છે, ઇલેક્ટ્રોનની ગતિ ઊર્જા, એની પોટેન્શિયલ ઊર્જા અને તેની કુલ ઊર્જા, બરાબર। આ બધી જ કેલ્ક્યુલેશન વિશે આપણે લાસ્ટ બે લેક્ચરમાં અભ્યાસ કર્યો હતો। હવે આજે આપણે જોઈશું બોહરની છઠ્ઠી અને छेल्ले अभिधारणा, बराबर अभिधारणा नंबर 6। हवे बहोळे पहला पांचमी अभिधारणा नी अंदर एवुं कीधुं हतुं के कोई पण इलेक्ट्रॉन छे, इलेक्ट्रॉन नी पोतानी ऊर्जा नथी होती। जे इलेक्ट्रॉन जे कक्षकोनी अंदर रहेलो होय छे ए कक्षकोनी ऊर्जा होय छे, अने कक्षकनी जेटली ऊर्जा होय एटली ज ऊर्जा इलेक्ट्रॉन नी होय छे, बराबर। पांचमी अभिधारणामां एवुं कीधुं हतुं बहोळे। हवे छठ्ठी अभिधारणा शुं कहे छे बहोळनी, कि इलेक्ट्रॉन छे ए ऊर्जा मेळवे पण छे अने ऊर्जा गुमावे पण छे, बराबर। ध्यान थी सांभळजो अने नोट डाउन करजो। इलेक्ट्रॉन छे ए ऊर्जा मेळवे पण छे अने ऊर्जा गुमावे पण छे। फरीथी रिपीट करू छू, इलेक्ट्रॉन छे ए ऊर्जा मेळवे पण छे, साथे साथे इलेक्ट्रॉन छे ए ऊर्जा गुमावे पण छे। अने कंडीशन छे एनी के ज्यारे इलेक्ट्रॉन छे ए ऊर्जा मेळवे छे तो, ज्यारे इलेक्ट्रॉन छे ए ऊर्जा मेळवे छे, धारो कि आ परमाणु छे, आ केन्द्र छे, आ पहली कक्षा छे, आ बीजी कक्षा छे, आ त्रीजी कक्षा छे अने आ चौथी कक्षा छे, बराबर। धारो के अहीं पहली कक्षा में कोई इलेक्ट्रॉन छे, ज्यारे कोई पण इलेक्ट्रॉन ऊर्जा मेळवे छे त्यारे नीची ऊर्जा धरावती कक्षक माथी ऊंची ऊर्जा धरावती कक्षक में भूचको मारे छे, जेने इलेक्ट्रॉननी उत्तेजित अवस्था कहेवामां आवे छे, बराबर। फरीथी रिपीट करू छू, ज्यारे इलेक्ट्रॉन होय छे, इलेक्ट्रॉन शुं करे छे, ऊर्जा मेळवे छे त्यारे नीची ऊर्जा धरावती कक्षकमांथी ऊंची ऊर्जा धरावती कक्षकमां भूचको मारे छे। हवे आपणे जोईशुं के मैं कीधुं ते प्रमाणे के केन्द्रनी वधारे नजीक जे पण कक्षक हशे एनी ऊर्जा ओछी हशे, अने केन्द्रथी जेम जेम दूर जईशुं तेम तेम कक्षकनी ऊर्जामां वधारो थतो जोवा मळशे। हवे लास्ट टाइम आपणे इलेक्ट्रॉनिक कुल ऊर्जा वच्चे इलेक्ट्रॉनिक जे कुल ऊर्जा होय छे, बराबर, ईएन, बराबर काइनेटिक ऊर्जा, सॉरी काइनेटिक एनर्जी એટલે કે ગતિ ઊર્જા વત્તા પોટેન્શિયલ ઊર્જા, બંનેનો સરવાળો કર્યો હતો તો આપણને જે લાસ્ટ ઇક્વેશન મળેલું હતું તે આ હતું કે -13.6 ઝેડ સ્ક્વેર અપોન એન સ્ક્વેર ઇલેક્ટ્રોન વોલ્ટ, બરાબર। આ આપણી કાલે જ આપણે આ ઇક્વેશન ડિરાઈવ કરેલું હતું, બરાબર, કે કોઈ પણ ઇલેક્ટ્રોન હોય છે કોઈ પણ n કક્ષામાં રહેલો, n એટલે કે 1 2 3 4 કોઈ પણ કક્ષા હોય, બરાબર, તો n કક્ષામાં રહેલા ઇલેક્ટ્રોન ની ઊર્જા છે કુલ ઊર્જા કેવી રીતે શોધી શકાય કે -13.6 Z² / n² ઇલેક્ટ્રોન વોલ્ટ। હવે જે બોહરે આ આખી બધી અભિધારણાઓ આપેલી હતી આપણે પહેલા પણ જોયું હતું કે જ્યારે આપણે ત્રિજ્યા શોધતા હતા તો ત્રિજ્યાના સંદર્ભમાં આપણે સૂત્ર જોયું હતું કે આ સૂત્ર એવા જ સ્પીસીઝને લાગુ પડે છે કે જેની પાસે માત્ર ને માત્ર એક ઇલેક્ટ્રોન હોય, બરાબર। તો આપણે જોયું હતું કે હાઇડ્રોજન પાસે એક ઇલેક્ટ્રોન હોય તો હાઇડ્રોજનને લાગુ પડે છે, બરાબર। હિલિયમ +2 હોય, બેરિલિયમ +3 હોય, બરાબર, તો સોરી હિલિયમ +1 હોય, બેરિલિયમ +2 હોય અને લિથિયમ +3 હોય, બરાબર। ત્રણે ત્રણ આયનો છે, પહેલો હાઇડ્રોજન, બીજો હિલિયમ, ત્રીજો બેરિલિયમ અને લિથિયમ, હાઇડ્રોજન, હિલિયમ, લિથિયમ અને બેરિલિયમ, બરાબર। એવી સ્પીસીઝ કે જેની પાસે માત્ર ને માત્ર એક જ ઇલેક્ટ્રોન હોય છે તેના માટે જ બોહરનો જે નિયમ છે અથવા તો બોહરની અભિધારણા છે એ સાચી છે, એટલા માટે આ જે નિયમ છે, બરાબર, છઠ્ઠી અભિધારણા અને છઠ્ઠી અભિધારણા તથા પાંચમી અભિધારણા પ્રમાણે જે ઇલેક્ટ્રોન માટે ઇલેક્ટ્રોનની ઊર્જા શોધવા માટેનું સૂત્ર છે એ પણ માત્ર એક જ પરમાણુ માટે લાગુ પડે છે। એટલે કે આ કોના સંદર્ભમાં વાત કરેલી છે બોહરે, હાઇડ્રોજન પરમાણુના સંદર્ભમાં વાત કરેલી છે,
बराबर। बोहरे शू कर्यु सौथी पहला आ जे कक्षको छे ए कक्षकोनी ऊर्जा केटली केटली छे ए शोध्यु। केवी रीते शोध्यु एने विचार्यु के आ जे हूँ आमे परमाणु जे लीधेलो छे ए हूँ धारू छू के आ परमाणु हाइड्रोजन नो परमाणु छे। अने आपणे खबर छे के हाइड्रोजन पासे मात्र ने मात्र एक ज इलेक्ट्रॉन होय बराबर छे। तो अहीं धारो के सपोज के कोई हाइड्रोजन पास नो जे पहलो एक ज इलेक्ट्रॉन छे ए पहली कक्षा में हशे तो हूँ अहीं शू मूकी जेड बराबर एक जेड स्क्वेर इज इक्वल्स टू वन अने एन स्क्वेर इज इक्वल्स टू ऑल्सो वन बराबर। जेड स्क्वेर बराबर पण वन आवशे एन स्क्वेर बराबर पण वन आवशे तो तमारो आंसर शू आवशे माइनस 13.6 इलेक्ट्रॉन वोल्ट बराबर छे। ऊपर नीचे एक एक छे ए कैंसल थई जशे बराबर। तो आनो अर्थ शू शू थशे अहींया तमे एन बराबर वन लीधो तो बराबर तो आनो अर्थ शू थशे के एन बराबर वन एटले के पहली कक्षा में रहेलो जे इलेक्ट्रॉन छे अथवा तो पहली जे कक्षा छे एनी ऊर्जा नु मूल्य केटलू छे माइनस 13.6 इलेक्ट्रॉन वोल्ट बराबर छे। धारो के आ इलेक्ट्रॉन उत्तेजित अवस्था में जाय छे बराबर। सपोज के आ कोई परमाणु छे आ परमाणु ने हूँ अहीं थी गर्मी आपू छू बराबर छे। कोई पण वायु होय वायु नी अंदर असंख्य परमाणु होय धारो के आपणे लेके हाइड्रोजन एटम नी अहीं हाइड्रोजन परमाणु नी वात करेली छे तो धारो के हूँ पात्र नी अंदर हाइड्रोजन वायु भरू छू हाइड्रोजन वायु ने गरम करू छू। हवे हाइड्रोजन वायु नी अंदर घणा बधा हाइड्रोजन ना परमाणु हशे तो आ रीते कोई पण परमाणु छे ए गरम थशे। हवे जे आ परमाणु नी अंदर रहेलो इलेक्ट्रॉन छे ए आ गरमी स्वरूपे ऊर्जा मेळवशे बराबर। नीचे थी आपणे जे गरमी आपीए छे ए गरमी स्वरूपे इलेक्ट्रॉन शू करशे ऊर्जा मेळवशे। ऊर्जा मेळवे एटले शू करे ऊंची कक्षा माथी ऊंची कक्षा तरफ भूचको मारे એટલે પહેલે શું કરશે પહેલી કક્ષા માંથી બીજી કક્ષા માં જશે ફરી પાછો નીચે આવશે પહેલી થી ત્રીજી માં જશે પહેલી થી ચોથી માં જશે એવું કરશે બરાબર। હવે ધારો કે આ કોના બરાબર હતું આપણે જે ઊર્જાનું મૂલ્ય શોધ્યું એન બરાબર વન માટે હતું। જો તમે એન બરાબર ટુ લો તો ઝેડ સ્ક્વેર બરાબર તો વન જ આવશે શા માટે કારણ કે હાઇડ્રોજનનો પરમાણ્વીય ક્રમાંક એક જ છે બરાબર। હાઇડ્રોજન અને પ્રોટોન ની સંખ્યા એક છે બરાબર તો z² બરાબર તો 1 જ આવશે પરંતુ n² બરાબર મૂલ્ય બદલાઈ જશે। n² બરાબર શું થશે 2 નો વર્ગ એટલે શું આવશે 4। અને જો તમે આની કેલ્ક્યુલેશન કરશો એટલે કે en = 13.6 ગુણ્યા 1 નો વર્ગ છેદમાં 2 નો વર્ગ આનું તમે જો સાદરૂપ આપશો તો તમારો આન્સર આવશે સમથિંગ 13. छो अने माइनस आ जो आंसर माइनस में जशे बधा ज जे कक्षकोनी ऊर्जानु जे मूल्य छे ए बधु सानी अंदर आवशे माइनस में आवशे अने बीजो जे तमारो आंसर आवशे आवशे माइनस 3.4 इलेक्ट्रॉन वोल्ट। अने शुं थशे के एन बराबर बे एटले के बीजी कक्षानी ऊर्जा केटली छे माइनस 3.4 इलेक्ट्रॉन वोल्ट अथवा तो बीजी कक्षामां रहेला इलेक्ट्रॉननी ऊर्जा केटली छे माइनस 3.4 इलेक्ट्रॉन वोल्ट। ध्यान राखजो पहला पण आपणे भणी गेला छे के कक्षकनी जे ऊर्जा होय ए ज इलेक्ट्रॉननी ऊर्जा होय एटले के धारो के कोई इलेक्ट्रॉन बीजी कक्षामां रहेलो छे तो बीजी कक्षानी ऊर्जा केटली थशे माइनस 3.4 इलेक्ट्रॉन वोल्ट। तो बीजी कक्षामां रहेला इलेक्ट्रॉननी ऊर्जा पण केटली थशे माइनस 3.4 इलेक्ट्रॉन वोल्ट। शा माटे कारण के कक्षक अने इलेक्ट्रॉन बन्नेनी ऊर्जा केवी छे समान छे बराबर। हवे अहींया आ सूत्रमां तमे n बराबर 3 मूको बराबर तो z² बराबर तो 1 જ આવશે n² બરાબર શું થઈ જશે 3 નો વર્ગ એટલે 1 ના છેદમાં 9 આવશે એનું તમે સાદરૂપ આપશો તો n બરાબર 3 માટે ઊર્જાનું મૂલ્ય કેટલું આવશે 1.5 ઇલેક્ટ્રોન વોલ્ટ બરાબર। તો પહેલી કક્ષા છે જેની ઊર્જા કેટલી છે માઈનસ 13.6 ઇલેક્ટ્રોન વોલ્ટ બીજીની કેટલી છે માઈનસ 3.4 ઇલેક્ટ્રોન વોલ્ટ n बराबर 3 માટે ઊર્જાનું મૂલ્ય કેટલું છે માઈનસ 1.5 ઇલેક્ટ્રોન વોલ્ટ અને n બરાબર 4 મૂકશો અહીંયા z બરાબર તો 1 જ આવશે હાઇડ્રોજન પરમાણુ માટે n બરાબર 4 એટલે કે જો ઇલેક્ટ્રોન ચોથી કક્ષામાં હોય તો n બરાબર 4 મૂકશો તો 4 નો વર્ગ થશે બરાબર એટલે આન્સર શું આવશે તમારો 1 ના છેદમાં 16 ગુણ્યા માઈનસ 13.6 બરાબર એનું તમે સાદરૂપ આપશો તો તમારો આન્સર આવશે માઈનસ સોરી હા માઈનસ 0.85 ઇલેક્ટ્રોન વોલ્ટ।
બરાબર છે, આ કેલ્ક્યુલેશન બહુ જ ઇઝી છે, આની અંદર કંઈ કરવાનું નથી, મેં પહેલાં તમને કરીને બતાવી દીધી. બરાબર, ધારો કે ફરીથી અહીંયા સમજાવી દઉં છું, જો તમે એન બરાબર ચાર લો, એન બરાબર ચાર લો તો અહીંયા સૂત્રમાં શું આવશે, ઈ એન બરાબર માઇનસ 13.6 ઝેડ સ્ક્વેર બાય એન સ્ક્વેર ઇલેક્ટ્રોન વોલ્ટ. એન બરાબર ચાર લીધેલું છે તો અહીંયા શું આવશે, ઈ ફોર ઇઝ ઇક્વલ્સ ટુ માઇનસ 13.6 ઝેડ સ્ક્વેર બરાબર 1 આવશે. શા માટે, હાઇડ્રોજનનો પરમાણુ ક્રમાંક 1 છે એટલા માટે. એન સ્ક્વેર, એન બરાબર કેટલા લીધેલા છે, 4 નો વર્ગ, તો અહીંયા શું આવશે, માઇનસ 13.6 ગુણ્યા 1 ના છેદમાં 4 ચોક 16. આનું સાદરૂપ આપશો તો આન્સર આવશે 0.85 ઇલેક્ટ્રોન વોલ્ટ, આન્સર આવશે માઇનસમાં. બરાબર, આ રીતે 1, 2, 3, 4, 4 કક્ષકોની ઉર્જા માટે ગણતરી કરવાની છે. હવે ધ્યાન આપજો, જો પહેલી કક્ષા તરફથી ચોથી કક્ષા તરફ તમે જશો તો જે વેલ્યુ છે એ ઘટે છે. બરાબર, 13.6, 3.4, 1.5 અને 0.85. બરાબર, મૂલ્યમાં ઘટાડો થાય છે, પણ આ વેલ્યુ કેવી છે, માઇનસમાં છે. અને માઇનસમાં વેલ્યુ હોય તો યાદ રાખવાનું, જે વેલ્યુ મોટી હોય, બરાબર, કિંમત વધારે હોય એની વેલ્યુ ઓછી હોય, અને જે આંકડો નાનો હોય એની કિંમત વધારે હોય. બરાબર, ધારો કે અહીંયા તમને એવું આપેલું હોય કે -5 છે અને +2 છે, તો -5 કેવા કહેવાશે, સોરી -5 હોય અને -2 હોય. બરાબર, બંને માઇનસમાં છે, આંકડો કયો મોટો છે, 5. બરાબર, બે નાનો આંકડો છે, તો પણ મોટું કોણ કહેવાશે, -2 જ કહેવાશે. વેલ્યુ આની વધારે કહેવાશે, શા માટે, કારણ કે માઇનસમાં છે એટલા માટે. તો અહીંયા પણ એવું જ થશે, તમે પહેલી કક્ષા તરફથી ચોથી કક્ષા તરફ જશો તો ભલે કિંમતમાં ઘટાડો થાય છે, પરંતુ કિંમત કેવી છે, માઇનસમાં છે. અને માઇનસમાં કિંમત હોવાથી જે એનર્જીનું મૂલ્ય છે, એનર્જી કેવી થશે, કન્ટિન્યુ વધશે. બુકમાં આવું નથી સમજાવેલું, બુકમાં ડાયરેક્ટ સમીકરણ આપી દીધેલા છે, બુકમાં કોઈ કેલ્ક્યુલેશન આપેલી નથી. આ જે કેલ્ક્યુલેશન છે એ પણ બુકમાં આપેલી નથી, ડાયરેક્ટ સીધું તમને કદાચ ઇક્વેશન મળી જાય, બુકમાં કોઈ કેલ્ક્યુલેશન નથી આપેલી. અને આ જે ઉર્જાના મૂલ્યો છે એ પણ બુકમાં નથી આપેલા, એ આપણે જાતે યાદ કરવાના છે. અને ચાર જ કક્ષકો છે તો ચારે ચારના મૂલ્યો ગોખી નાખવાના, બરાબર, યાદ કરી નાખવાના. આપણને ખબર હોવી જોઈએ કે પહેલી કક્ષાની ઉર્જાનું મૂલ્ય કેટલું છે અને ચોથી કક્ષાની ઉર્જાનું મૂલ્ય કેટલું છે, કારણ કે જે દાખલા આવશે એની અંદર સિમ્પલ ઇક્વેશન હોય તો તમે કઈ ગણતરી કરવા બેસવાના નથી. એટલા માટે ચાલો, હા, જે વેલ્યુ છે એ માઇનસમાં છે, એટલા માટે માઇનસ 13.6 ભલે આંકડો નાનો છે પણ માઇનસમાં હોવાથી તેની ઉર્જા કેવી છે, સૌથી ઓછી છે. એટલે કેન્દ્રની પાસે રહેલી જે કક્ષકો છે એની ઉર્જાનું મૂલ્ય ઓછું છે. કેન્દ્રથી જેમ જેમ કક્ષકો દૂર થશે તેમ તેમ ઉર્જાનું મૂલ્ય વધતું જશે. શા માટે, કારણ કે તે માઇનસ 13.6 કરતા માઇનસ 0.85 મોટા છે એટલા માટે. બરાબર, સિમ્પલ વસ્તુ છે, આની અંદર કંઈ સમજાવવાની મને જરૂર લાગતી નથી. બરાબર, તો આ શું હતો, અભિધારણા નંબર 6, ઇલેક્ટ્રોન ઉર્જા મેળવે છે અને ઇલેક્ટ્રોન ઉર્જા ગુમાવે છે. જો ઇલેક્ટ્રોનને આવી રીતે તમે કોઈપણ પરમાણુને ગરમ કરશો તો ઇલેક્ટ્રોન ઉત્તેજિત અવસ્થામાં જશે, ઉત્તેજિત અવસ્થામાં જાય અને પછી શું કરશે, ઇલેક્ટ્રોન થોડી વાર પછી પોતાની પાસે રહેલી ઉર્જાને ગુમાવશે. હંમેશા એક વસ્તુ યાદ રાખવાની કે હંમેશા ઇલેક્ટ્રોન નીચી ઉર્જા ધરાવતી કક્ષકમાં રહેવાનું પસંદ કરે છે. બરાબર, હંમેશા એક વસ્તુ યાદ રાખવું કે ઇલેક્ટ્રોન છે એ હંમેશા નીચી ઉર્જા ધરાવતી કક્ષકમાં રહેવાનું પસંદ કરે છે. અને આ વસ્તુ કોમન છે. બરાબર, આપણે એવી રીતે યાદ રાખવાનું કે તમને 50 માળની બિલ્ડિંગ પર રહેવાનું કે, બરાબર, અને તમારે તમને એવું કે તમારે 10મા માળે રહેવું છે કે 50મા માળે રહેવું છે. બરાબર, તો ભલે એક શોખ માટે ભલે આપણે થોડીક વાર માટે એવું કહીએ કે 50મા માળે, પણ આપણે ત્યાં રહી શકતા નથી, આપણને ખબર છે. બરાબર, કારણ કે ત્યાં વાતાવરણ ઓછું હોય, હેલ્થ માટે પણ થોડુંક એ હોય, અને બીજી એક વસ્તુ એ કે ત્યાં સૌથી વધારે આપણને ડર રહેતો હોય છે. બરાબર, તો હંમેશા કોઈ પણ વસ્તુ હોય, એક આઈડિયલ વસ્તુ છે, એક આદર્શવાદ છે કે કોઈ પણ વસ્તુ હંમેશા નીચી ઉર્જા ધરાવતી કક્ષકમાં રહેવાનું નીચી ઉર્જા ધરાવતી સ્થિતિમાં રહેવાનું પસંદ કરે છે. શા માટે, કારણ કે ત્યાં એને સ્થિર અવસ્થા પોતાની જોવા મળે છે એટલા માટે. તો અહીંયા ઇલેક્ટ્રોન પણ શું કરશે,
भले ऊर्जा मेळवीने ऊंची कक्षामां जशे परंतु एनो प्रयत्न केवो हशे, फरी पाछी नीची कक्षामां आववानो। बराबर, एटले हमेशा इलेक्ट्रॉन केवा प्रयत्न करशे, ऊंची ऊर्जा धरावती कक्षकमांथी नीची ऊर्जा धरावती कक्षकमां जवानो प्रयत्न करशे। बराबर, बीजी एक वस्तु के धारो कि अहींया कोई इलेक्ट्रॉन छे, एनी ऊर्जा केटली छे? -13.6 इलेक्ट्रॉन वोल्ट। बराबर, हवे सपोज के आ चार कक्षक छे अने आनी ऊर्जा नु मूल्य 13.6 छे, छेल्ली जे कक्षक छे एनी ऊर्जा नु मूल्य -0.85 छे। जो ऊर्जा नु मूल्य 0 થઈ જાય, E इज इक्वल टू 0 થઈ જાય, તો એનો અર્થ શું થશે કે ઇલેક્ટ્રોન છે એ પરમાણુની અંદર નથી, પરમાણુની બહાર છે। બરાબર, ઇલેક્ટ્રોન છે એ પરમાણુની અંદર નથી, ક્યાં છે? પરમાણુની બહાર છે। અને જ્યારે પણ કોઈ પણ પરમાણુની અંદર થી ઇલેક્ટ્રોન મુક્ત થાય છે તો તેનું આયનીકરણ થાય છે, એવું આપણને ખબર છે। ચાલો, હવે અહીંયા આપણી 6 અભિધારણાઓ છે, 6 અભિધારણાઓ પૂરી થાય છે। હવે આપણે આગળનો નેક્સ્ટ ટોપિક જોઈએ, પરમાણ્વીય વર્ણપટ। હવે જો પરમાણ્વીય વર્ણપટમાં વર્ણપટ કોને કહેવાય, આપણે આગળ ચર્ચા કરેલી હતી કે જ્યારે કોઈ પણ ધારો કે કોઈ પણ સફેદ પ્રકાશનું કિરણ હોય ને તમે પ્રિઝમમાંથી આપાત કરો છો, ત્યારે તે સાત રંગના કિરણોમાં વિભાજિત થાય છે અને એક વર્ણપટ રચે છે। હવે જે આ વર્ણપટ છે તે કેવા છે, એકબીજામાં સ્પ્રેડ થઈ જાય છે। બરાબર, એકબીજામાં ભળી જાય છે અને એકબીજામાં ભળી જવાને કારણે તેને સતત વર્ણપટ કહેવામાં આવે છે। બરાબર, હવે આપણે અહીંયા શું જોઈશું કે ધારો કે આ એક પાત્ર છે, પાત્રની અંદર મેં કોઈ વાયુ ભરેલો છે। બરાબર, અને પાત્રને હું ગરમ કરું છું, પાત્રની અંદર વાયુ ભરેલો છે તો વાયુના પોતાના અણુઓ પરમાણુઓ હશે જ। બરાબર, હવે આ અણુ અને પરમાણુની અંદર કોણ હશે, ઇલેક્ટ્રોન હશે, એટલે ઇલેક્ટ્રોન શું કરશે, ઉર્જા મેળવશે। ઇલેક્ટ્રોન ઉર્જા મેળવે તો નીચી કક્ષામાંથી ક્યાં જાય, ઊંચી કક્ષામાં જાય, નીચી કક્ષામાંથી ઊંચી કક્ષામાં જાય, અને આપણને ખબર છે કે ઇલેક્ટ્રોન છે એને ઊંચી કક્ષામાં રહેવું ગમતું નથી। બરાબર, એ હંમેશા નીચી કક્ષામાં, નીચી ઉર્જા ધરાવતી કક્ષકમાં રહેવાનો પ્રયત્ન કરે છે। તો ઇલેક્ટ્રોન શું કરશે, ઊંચી કક્ષામાંથી નીચી કક્ષામાં આવશે। જો આ સેન્ટેન્સ છે ને, આ બેઝિક છે, ખૂબ જ બેઝિક છે। બરાબર, આ જ આ જે કોન્સેપ્ટ છે એ તમારે 11મા ધોરણથી લઈને તમે આગળ જ્યાં સુધી અભ્યાસ કરશો ત્યાં સુધી આ કોન્સેપ્ટ તમારો આવવાનો છે કે ઇલેક્ટ્રોન જ્યારે જ્યારે કોઈ પણ પરમાણુની અંદર ઉર્જા મેળવે છે ત્યારે નીચી કક્ષા ધરાવતી ઉર્જામાંથી ઊંચી ઉર્જા ધરાવતી કક્ષામાં ભૂચકો મારે છે। બરાબર, જ્યારે આ ઇલેક્ટ્રોન ઉર્જા ગુમાવે ત્યારે ઊંચી ઉર્જામાંથી ફરી પાછો ક્યાં આવી જાય, નીચી ઉર્જા ધરાવતી કક્ષકમાં આવી જાય। બરાબર, હવે એક વસ્તુ તમને કહું છું કે જ્યારે ઇલેક્ટ્રોન નીચી ઉર્જા ધરાવતી કક્ષકમાંથી ઊંચી ઉર્જા ધરાવતી કક્ષકમાં ક્યારે જાય છે, જ્યારે તે ઉર્જા મેળવે છે ત્યારે જ જાય છે। જો એની પાસે ઉર્જા ના હોય, એટલે એનર્જી એની પાસે ના હોય, તો એ નીચેથી ઉપર તરફ જઈ શકવાનો નથી। બરાબર, એ જ રીતે જ્યારે ઇલેક્ટ્રોનને ઊંચી ઉર્જા ધરાવતી કક્ષકમાંથી ફરી પાછું નીચી ઉર્જા ધરાવતી કક્ષકમાં આવવું હોય તો એને ઉર્જા ગુમાવવી પડે, જેટલી ઉર્જા એણે મેળવી હોય એટલી જ ઉર્જા એણે ગુમાવવી પડે। બરાબર, એકદમ સિમ્પલ વસ્તુ છે, ઊંચેથી નીચે જવું હોય એનર્જી મેળવવી પડે છે, ફરી પાછું ઉપરથી નીચે આવવું હોય તો એટલી જ એનર્જી એને ગુમાવવી પડે। હવે ઇલેક્ટ્રોન છે એ એનર્જી કેવી રીતે મેળવે છે, આપણે અહીંયા કીધું કે તમે ગરમ કરો છો તે એ ગરમી સ્વરૂપે ઉર્જા મેળવે છે। બરાબર, હવે એનર્જી ગુમાવશે કેવી રીતે, બરાબર, એને ઉપરથી ફરી પાછું નીચે આવવું હોય તો એ ઉર્જા ગુમાવશે કેવી રીતે, જ્યારે ઇલેક્ટ્રોન ઊંચી ઉર્જા ધરાવતી કક્ષકમાંથી ફરી પાછો નીચી ઉર્જા ધરાવતી કક્ષકમાં આવે છે ત્યારે વિદ્યુત ચુંબકીય વિકિરણનું ઉત્સર્જન કરે છે।
कौन उत्सर्जन करे छे इलेक्ट्रॉन? विद्युत चुंबकीय विकिरण नु उत्सर्जन करे छे, अने आ विद्युत चुंबकीय विकिरण स्वरूपे ऊर्जा नु उत्सर्जन करे छे। बराबर, आपणे कीधुं કે ઊંચેથી નીચેથી ઉપર જવા માટે જેવી રીતે એને એનર્જીની જરૂર પડી છે, બરાબર એવી રીતે ઉપરથી નીચે આવવા માટે જે ઊર્જા ગુમાવે છે તે ઊર્જા કોના સ્વરૂપે ગુમાવશે? વિદ્યુત ચુંબકીય વિકિરણના સ્વરૂપે ગુમાવશે। બરાબર, આખી ઘટનાને હું ફરીવાર રિપીટ કરું છું, ફરીવાર આખી ઘટનાને હું બોલું છું, ધ્યાનથી સાંભળજો। જ્યારે પણ કોઈ પણ પરમાણુની અંદર નીચી ઉર્જા ધરાવતી કક્ષકમાં રહેલો ઇલેક્ટ્રોન ઉર્જા મેળવે છે, બરાબર ગમે તે સ્વરૂપે હોય, ગરમી સ્વરૂપે અહીંયા આપણે એક્ઝામ્પલ આપેલું હોય તો ગરમી સ્વરૂપે, બરાબર જ્યારે પણ ઇલેક્ટ્રોન ઉર્જા મેળવે છે ત્યારે ઉર્જા મેળવીને તે ઊંચી ઉર્જા ધરાવતી કક્ષકમાં જાય છે, અને શું કહેવામાં આવે છે? ઇલેક્ટ્રોનની ઉત્તેજિત અવસ્થા। બરાબર છે, ફરી પાછો ઇલેક્ટ્રોન વધારે ઉર્જા ધરાવતી કક્ષકમાંથી નીચી ઉર્જા ધરાવતી કક્ષકમાં આવે છે ત્યારે વિદ્યુત ચુંબકીય વિકિરણ સ્વરૂપે ઉર્જા ગુમાવે છે, બરાબર, અને આ ઉર્જા ગુમાવીને જ્યારે નીચી ઉર્જા ધરાવતી કક્ષકમાં એટલે કે પોતાના મૂળ સ્થાન પર પોતાની મૂળ જગ્યા પર પાછો આવી જાય છે તો એને શું કહેવામાં આવે છે? ઇલેક્ટ્રોનની ભૂમિ અવસ્થા। ઉત્તેજિત અવસ્થા કોને કહેવાય, ભૂમિ અવસ્થા કોને કહેવાય? આ કોન્સેપ્ટ ક્લિયર હોવો જ જોઈએ, કારણ કે આ વારંવાર આવશે, એકવાર નહીં વારંવાર આવશે, બરાબર, તો આના માટે તમારે આ યાદ રાખવું ખૂબ જ જરૂરી છે કે ઉત્તેજિત અવસ્થા કોને કહેવાય અને ભૂમિ અવસ્થા કોને કહેવાય અને તે ક્યારે ઉદ્ભવે છે। બરાબર, ચાલો હવે આપણે આગળ વધીએ। ધારો કે કોઈ આ પરમાણુ છે, બરાબર કેન્દ્ર છે, આ કક્ષકો છે, બરાબર આથે n is equals to 1, આથે n is equals to 3, બરાબર તમને કોઈ પણ ક્વેશ્ચન એવો પૂછવામાં આવે કે જ્યારે કોઈ પણ ઇલેક્ટ્રોન છે એ n is equals to 3 થી n is equals to 1 તરફ આવે છે, બરાબર જો 1 થી 3 તરફ જાય, આપણને ખબર છે કે n બરાબર 1 થી n બરાબર 3 તરફ જાય તો એનો અર્થ શું થાય? નીચેથી ઉપર જાય છે એટલે ઉત્તેજિત અવસ્થામાં જાય છે। હવે તમને શું કીધું છે ક્વેશ્ચનમાં કે જો કોઈ ઇલેક્ટ્રોન n બરાબર 3 માંથી n બરાબર 1 માં આવે છે એટલે 3 માંથી 1 માં એટલે કે ઉપરથી નીચે આવે છે તો આનો અર્થ શું થશે? ઇલેક્ટ્રોન સંક્રાંતિ અવસ્થામાં, જો ઉત્તેજિત અવસ્થાનું બીજું નામ સંક્રાંતિ અવસ્થા છે, હા યાદ રાખજો, ઇલેક્ટ્રોન ઉત્તેજિત અવસ્થામાંથી ફરી પાછો ભૂમિ અવસ્થામાં આવે છે, આનો અર્થ શું થશે? આવો થશે તો તે વખતે ઉર્જાનો તફાવત ગણો। બરાબર, તમને બે વસ્તુ પૂછાઈ શકે, કાં તો શું પૂછાય તમને કે ધારો કે કોઈ ઇલેક્ટ્રોન છે એ ઇલેક્ટ્રોન n બરાબર 3 માંથી n બરાબર 1 માં આવે છે તો તેઓની વચ્ચે થતો ઉર્જાનો તફાવત શોધો, અને આપણને ખબર છે કે n બરાબર 3 માંથી n બરાબર 1 માં આવવું એટલે કે ઉત્તેજિત અવસ્થામાંથી ભૂમિ અવસ્થામાં આવે તો વિદ્યુત ચુંબકીય વિકિરણને ઉત્સર્જિત કરે, તો આ જે વિદ્યુત ચુંબકીય વિકિરણ છે એની તરંગ લંબાઈ શોધો। બે વસ્તુ તમને પૂછાઈ શકે, ઈ એટલે કે ઉર્જા અને લેમ્બડા એટલે કે તરંગ લંબાઈ, બરાબર જે વિદ્યુત ચુંબકીય વિકિરણ ઇલેક્ટ્રોને બહાર કાઢેલું છે એ વિદ્યુત ચુંબકીય વિકિરણની તરંગ લંબાઈ શોધો, તો આના માટેનું સૂત્ર છે ઈ ઇઝ ઇક્વલ્સ ટુ એચસી અપોન લેમ્બડા, ઈ ઇઝ ઇક્વલ્સ ટુ એચસી અપોન લેમ્બડા। એચ અને સી બંને અચળાંકો છે, બરાબર, સી એટલે કે પ્રકાશનો શૂન્યાવકાશમાં વેગ અને એચ એટલે કે પ્લાન્ક અચળાંક, જો મારે આ બેને કરી નાખવા હોય તો સમીકરણ આ પ્રમાણે થશે, જો ઈ ઇઝ પ્રપોર્શનલ ટુ 1 અપોન લેમ્બડા। આ બહુ જ નાની નાની વસ્તુ છે, ધ્યાન આપજો, તમને કોઈ પણ એવું પૂછે કે કોઈ પણ ઇલેક્ટ્રોનની ઉર્જા છે તો ઇલેક્ટ્રોનની ઉર્જા અને તરંગ લંબાઈ વચ્ચેનો સંબંધ શું છે, બરાબર તમને કોઈ એવું પૂછે કે ઇલેક્ટ્રોન અથવા તો કક્ષકો છે, બરાબર એમની ઉર્જા અને તરંગ લંબાઈ વચ્ચેનો સંબંધ શું છે, તો યાદ રાખવાનું કે ઇલેક્ટ્રોનની ઉર્જા એ તેને ઉત્સર્જિત કરેલા વિદ્યુત ચુંબકીય વિકિરણની તરંગ લંબાઈના વ્યસ્ત પ્રમાણમાં છે,
बराबर ऊर्जा अने तरंग लंबाई एक बीजाना व्यस्त प्रमाण मां छे समप्रमाण मां आवी रीते लखाय सम सामे होय व्यस्त प्रमाण मां एटले एकना छेद मां होय याद राखजो હવે વ્યસ્ત પ્રમાણનો અર્થ શું થાય છે જો ઉર્જા વધારે હોય તો તરંગ લંબાઈ ઓછી હોય જો તરંગ લંબાઈ વધારે હોય તો ઉર્જા ઓછી હોય વ્યસ્ત પ્રમાણમાં હોય એટલે શું હોય એકની કિંમત વધારે હોય તો એની સરખામણીમાં બીજાની કિંમત કેવી હોય ઓછી હોય આ બધી ઘણી ખૂબ જ બેઝિક વસ્તુ છે બરાબર આ બધું ધ્યાન રાખવાનું હવે આપણે જોઈશું અહીંયા ઈ શું દર્શાવે છે ઉર્જા દર્શાવે છે લેમ્ડા શું દર્શાવે છે તરંગ લંબાઈ દર્શાવે છે હવે જો તમને ડાયરેક્ટ n બરાબર 2 થી n બરાબર 1 માટે આપેલું હોય તો આનો ફોર્મ્યુલા અલગ છે બરાબર આની ચર્ચા પણ આપણે કરીશું પણ ધારો કે તમને કોઈ પણ વિકિરણ માટે આપી દીધેલું હોય કે આ વિકિરણ છે તમને કીધું હોય કે 5000 એમસ્ટ્રોંગ ધરાવતું વિકિરણ છે તો આ વિકિરણની ઊર્જા શોધો બરાબર તો તમને લેમ્ડાની કિંમત આપી દીધેલી છે 5000 એમસ્ટ્રોંગ અને h અને c ની કિંમત તો આપણને ખબર જ હોય અચળાંક છે એટલા માટે તો તમારે ખાલી e નું મૂલ્ય શોધવાનું હોય હવે h ની કિંમત કેટલી છે 6.626 गुणाकार करवो पड़े गुणाकार घणो लांबो थई जाय बराबर तमे अहींया h नी किंमत मूको एटले 6.626 इंटू 10^-34 करो गुणिया पछी आ किंमत करो बराबर एना छेदमां तरंग लंबाई करो तो आना माटे हुं तमने एक शोर्ट ट्रिक बताऊं छुं ध्यान रखो शोर्ट ट्रिक बताऊ छु એટલે દરેક જગ્યાએ એનો યુઝ નહીં થાય અમુક કન્ડિશનમાં યુઝ થશે ક્યારે યુઝ થશે જો તમારે ઊર્જાની ગણતરી ઇલેક્ટ્રોન વોલ્ટમાં કરવાની હોય ધ્યાન આપજો આના કરતા પણ એક શોર્ટ સૂત્ર બતાવું છું પણ એનો યુઝ ક્યારે કરવાનો જ્યારે તમારે ઊર્જા ઇલેક્ટ્રોન વોલ્ટમાં શોધેલી હોય શોધવાની હોય અથવા તો તમને દાખલાની અંદર ઊર્જાનું મૂલ્ય ઇલેક્ટ્રોન વોલ્ટમાં આપેલું હોય બરાબર બીજી વસ્તુ તરંગ લંબાઈ લેમ્ડા છે એ તમારે એમસ્ટ્રોંગમાં શોધવાની હોય અથવા તો દાખલાની અંદર લેમ્ડાનું મૂલ્ય એમસ્ટ્રોંગમાં આપેલું હોય બરાબર સિમ્પલ વસ્તુ છે આ બે અચળ હોય તો આપણે આ બે શોધવાનું હોય કે આ આપેલું હોય તો આ શોધવાનું હોય આ આપેલું હોય તો આ શોધવાનું હોય બરાબર જો ઈનું મૂલ્ય આપેલું હોય તો એ ઇલેક્ટ્રોન વોલ્ટમાં આપેલું હોય અને લેમ્ડાનું મૂલ્ય એંગસ્ટ્રોંગમાં આપેલું હોય તો જ અને તો જ આ જે શોર્ટ ટ્રિક હું બતાવું છું એનો ઉપયોગ કરવાનો જો ઊર્જાનું મૂલ્ય જૂલમાં આપેલું હોય તો પછી કરવાનું નહીં બરાબર કારણ કે જૂલમાં જે પછી તમારે ઇલેક્ટ્રોન વોલ્ટમાં ફેરવું હોય તો ઘણું લાંબુ બધું કરવું પડે તો પછી તમારે આ જ કેલ્ક્યુલેશન કરવાની બરાબર પણ જનરલ એનર્જીનું મૂલ્ય ઇલેક્ટ્રોન વોલ્ટમાં જ આપેલું હોય છે તો જો તમને એનર્જીનું મૂલ્ય ઇલેક્ટ્રોન વોલ્ટમાં આપેલું હોય અને લેમ્ડા એમસ્ટ્રોંગમાં હોય તો તમારું શોર્ટ ટ્રિક છે E is equals to 1 2 3 7 5 upon લેમ્ડા બરાબર 1 2 3 7 5 upon લેમ્ડા એટલે આ જે કિંમત છે મૂકી દેવાની ભાગ્યા તરંગ લંબાઈ કરી નાખવાના તો તમારો શું આવી જશે ઊર્જાનું મૂલ્ય આવી જશે તમારે લેમ્ડા શોધવાનો હોય તો લેમ્ડાને સૂત્રનો કર્તા બનાવી દેવાનો એટલે લેમ્ડા શોધવાનો હોય તો અહીંયા શું આવશે લેમ્ડા ઇઝ ઇક્વલ્સ ટુ 1 2 3 7 5 upon E ક્યારે આ સૂત્રનો ઉપયોગ કરવાનો યાદ રાખજો જ્યારે ઊર્જા ઇલેક્ટ્રોન વોલ્ટમાં હોય અને લેમ્ડા એ એમસ્ટ્રોંગ માં હોય ત્યારે અને ત્યારે જ બરાબર ચાલો હવે આપણે એક લાસ્ટ ફોર્મ્યુલાની વાત કરી લઈએ જો આપણે કીધું કે n બરાબર 3 માંથી n બરાબર 1 કક્ષકમાં કોઈ ઇલેક્ટ્રોન આવતો હોય તો તે વખતે ઊર્જા અને તે વખતની તરંગ લંબાઈ શોધો બરાબર તો આપણે અહીંયા ઊર્જાનો તફાવત સૌથી પહેલા શોધવાનો હોય તો ડેલ્ટા E બરાબર શું થશે E2 - E1 બરાબર કોઈ પણ વસ્તુનો તફાવત હોય તાપમાનનો તફાવત હોય તો લખાય ડેલ્ટા T બરાબર T2 - T1 બરાબર કોઈ પણ વસ્તુનો તફાવત લેવાનો હોય તો બાદબાકી કરવાની હોય તો અહીંયા આપણે શું કરવાનું છે ઊર્જાનો તફાવત લેવાનો છે હવે જો આપણે બધું શા માટે કરે છે કારણ કે બુકની અંદર ડાયરેક્ટ એક સૂત્ર આપી દીધેલું છે અને સૂત્ર કેવી રીતે આવે છે આપણે અહીંયા સમજી લઈશું બરાબર ધારો કે કોઈ પણ બે કક્ષકો છે n બરાબર 3 અને n બરાબર 1 તો n બરાબર 3 અને n બરાબર 1 માટે ઊર્જાનો તફાવત લઈએ અહીંયા આપણે E2 - E1 લખેલું છે એટલે આપણે 2 લઈ લઈએ ચાલો n બરાબર 2 થી n બરાબર 1 બરાબર E2 બરાબર શું છે -13.6 z² / n² બરાબર
ऊर्जा नु मूल्य तो एज रहेवानुं छे, बदलावानुं नथी। हवे एन स्क्वेर पण आवशे, परंतु केवो आवशे, ई टू छे तो अहींया शुं आवशे, एन टू आवशे, एन टू नो वर्ग माइनस, आजे माइनस तो छे ज, કૌંસમાં શું લખવાનું, માઇનસ 13.6 ઝેડ સ્ક્વેર બાય એન 1 સ્ક્વેર, બરાબર એન બરાબર 2 થી એન બરાબર 1 તરફ જઈએ છે તો શું આવશે, એન 1 સ્ક્વેર। હવે જુઓ ઓછા ઓછા શું થઈ જશે, વત્તા થઈ જશે, તો આન્સર શું આવશે, 13.6 ઝેડ સ્ક્વેર અપોન એન 2 નો વર્ગ ઓછા ઓછા વત્તા 13.6 ઝેડ સ્ક્વેર અપોન એન 1 સ્ક્વેર। હવે જો અહીંયા 13.6 છે, અહીંયા 13.6 છે, અહીંયા ઝેડ સ્ક્વેર છે, ઝેડ સ્ક્વેર છે, કોમન નીકળી જશે, બરાબર, તો આપણે કોમન કાઢીશું। હવે જો અહીંયા ઈ લખેલું છે, બરાબર, ડેલ્ટા ઈ, અને આપણને ખબર છે કે ઈ ઇઝ ઇક્વલ્સ ટુ એચસી અપોન લેમ્ડા, અને આ પહેલા જ આપણે જોઈ લીધું, બરાબર, તો અહીંયા શું લખી દેવાનું, એચસી અપોન લેમ્ડા, એચસી અપોન લેમ્ડા, બરાબર। હું અહીંયા શું કરું છું, માઇનસ 13.6 અને ઝેડ સ્ક્વેર ને હું કોમન કરું છું, તો આપણે એક કામ કરીએ, આ માઇનસ ને દૂર કરવા માટે આ જે પ્લસ 13.6 છે એને આપણે પહેલા લખી દઈએ, પ્લસ 13.6 ઝેડ સ્ક્વેર। હવે જુઓ આગળ માઇનસ હતા, આપણે આગળથી માઇનસ ને દૂર કર્યા, એટલા માટે આપણે શું કરીશું, હવે એન ટુ વાળું જે પદ છે એ પાછળ જતું રહેશે અને એન વન વાળું પદ છે એ આગળ આવી જશે। આ બધું મેથ્સ છે, બરાબર, આમાં કઈ સમજાવવાની જરૂર નથી, છતાં પણ હું કહું છું કે જો તમે આ રીતે સાદરૂપ આપો છો, આગળથી માઇનસ ની સાઇન દૂર કરવી હોય તો શું કરવાનું, બીજું પદ હોય પહેલું આવી જશે ને પહેલું પદ છે એ બીજું આવી જશે, તો શું આવશે, અહીંયા એકના છેદમાં એન વન સ્ક્વેર માઇનસ એકના છેદમાં એન ટુ નો સ્ક્વેર, બરાબર। હવે જુઓ આ જે પદ છે, બરાબર, 13.6 ઝેડ સ્ક્વેર વાળું પદ, એને હું શું કરું છું, એચસી વડે ગુણું છું અને એચસી વડે ભાગું છું, શું કરું છું, એચસી વડે ગુણતા અને એચસી વડે ભાગતા। હવે જો હું અહીંયા એચસી વડે ગુણું તો આ એચસી ને હું બરાબર ની આ બાજુ લઈ આવું તો છેદમાં જતું રહેશે, બરાબર, તો શું થશે, એચસી અપોન લેમ્બડા ગુણ્યા એચસી બરાબર 13.6 ઝેડ સ્ક્વેર અપોન એચસી 1 અપોન એન 1 સ્ક્વેર માઇનસ 1 અપોન એન 2 નો સ્ક્વેર। એચસી અને એચસી કેન્સલ થઈ જશે, ફોર્મ્યુલા શું આવશે, 1 અપોન લેમ્ડા ઇઝ ઇક્વલ્સ ટુ 13.6 ઝેડ સ્ક્વેર 1 અપોન એન 1 સ્ક્વેર માઇનસ 1 અપોન એન 2 નો સ્ક્વેર। હવે જુઓ 13.6 ભાગ્યા એચસી અને ઝેડ સ્ક્વેર, આપણે જોયું છું કે આ આખું જે બધી આપણે રામાયણ કરી છે ને બધી હાઇડ્રોજન પરમાણુ માટે જ કરેલી છે, બરાબર, ધ્યાન રાખવાનું, આ બધું જે પણ કરેલું છે બધું કના માટે કરેલું છે, એક ઇલેક્ટ્રોન ધરાવતી સ્પીસીઝ માટે, અહીંયા સંદર્ભ તરીકે આપણે શું લીધેલો છે, હાઇડ્રોજન પરમાણુ, બરાબર, તો અહીંયા ઝેડ બરાબર 1 લઈ લઈશું અને આ બધાનું સાદરૂપ આપીશું, એટલે કે 13.6 ગુણ્યા 1 નો વર્ગ ભાગ્યા 6.6 ઇન્ટુ 10^-34 ગુણ્યા 3.8 ત્રણ ગુણ્યા 10^8, બરાબર, આ બધાનું સાદરૂપ આપીશું તો આપણને એક નવો અચળાંક મળશે, કેપિટલ આર 1 અપોન એન 1 સ્ક્વેર માઇનસ 1 અપોન એન 2 નો વર્ગ। હવે ધારો કે અહીંયા હાઇડ્રોજન માટે આપણે લીધું છે 1, પણ આપણે કીધું હતું કે જો એક હાઇડ્રોજન એક ઇલેક્ટ્રોન ધરાવતો પરમાણુ છે, પણ હાઇડ્રોજનની જગ્યા પર બીજા પરમાણુ હોય કે જેની પાસે એક ઇલેક્ટ્રોન હોય, ધારો કે એક જ ઇલેક્ટ્રોન ધરાવતી સ્પીસીઝ, આપણે કીધું હતું કે હિલિયમ +1 બરાબર, લિથિયમ +2 અને બેરિલિયમ +3, બરાબર, ત્રણે ત્રણની પાસે ઇલેક્ટ્રોન તો એક જ છે, પરંતુ ત્રણે ત્રણના પરમાણુ ક્રમાંક જુદા જુદા છે, હાઇડ્રોજનનો 1, હિલિયમનો 2, લિથિયમનો 3 અને બેરિલિયમનો 4, તો જો આપણે એ સ્પીસીઝ માટે શોધવું હોય તો પછી આપણે અહીંયા ઝેડ નો વર્ગ મૂકવો પડે, તો આપણે એક કામ કરીએ, અહીંયા ઝેડ નો વર્ગ લેવા દેશું, હાઇડ્રોજન માટે તો એક જ આવશે તો કોઈ પ્રોબ્લેમ છે નથી, બરાબર, પછી હિલિયમ અને લિથિયમ અને બેરિલિયમ માટે હોય તો અહીંયા 2, 3 અને 4 મૂકી દેવાનું। હવે જે આ આર છે એ આર શું છે, અચળાંક છે જેનું નામ છે રીડબર્ગ અચળાંક, તમારી બુકમાં ડાયરેક્ટ જ આ સૂત્ર આપી દીધેલું છે, છેલ્લું સૂત્ર 1 અપોન લેમ્ડા ઇઝ ઇક્વલ્સ ટુ આર
z square 1 upon n1 square minus 1 upon n2 square જે r બરાબર શું છે રીડબર્ગ અચળાંક એનું મૂલ્ય પણ તમને બુક માં આપેલું છે અરાઉન્ડ 109 સમથિંગ એનું કઈ મૂલ્ય છે 109 10 સમથિંગ છે પણ આ ડાયરેક્ટ ઇક્વેશન મૂકી દીધેલું છે બરાબર ક્યાંથી આવ્યું કેવી રીતે આવ્યું કઈ પણ સમજાવેલું નથી તમારે ખાલી શું યાદ રાખવાનું રીડબર્ગ અચળાંકનું મૂલ્ય પણ દાખલાની અંદર તમને આપી દીધેલું હોય એટલે તમારે મોડે કરવાની જરૂર નથી રીડબર્ગ અચળાંકનું મૂલ્ય પણ તમને પેપરમાં આપેલું હશે તમારે ખાલી શું યાદ રાખવાનું તમારે ખાલી પરમાણુ ક્રમાંક ખબર હોવો જોઈએ તમને દાખલામાં તરંગ લંબાઈ પણ આપેલી હશે અને કક્ષકોની સંખ્યા પણ આપેલી હશે એટલે કે એન ની કિંમત પણ આપેલી હશે તમારે ખાલી યાદ શું રાખવાનું ઝેડ એટલે કે કયા પરમાણુ માટે કયો પરમાણુ ક્રમાંક આવશે તે બાકી બીજું તો બધું તમને બુકમાં સોરી દાખલાની અંદર આપી દીધેલું હશે તો અહીંયા સુધી આપણે રાખીએ છીએ બધા અત્યાર સુધીના જે પણ ફોર્મ્યુલા ચાલેલા છે બધા ફોર્મ્યુલાને લખજો અને યાદ કરજો આવતા લેક્ચરમાં પરમાણ્વીય વર્ણપણ માટે આગળની સમજૂતી જોઈશું થેન્ક યુ